બુલેટિનમાં વિરામ બાદ આપનું સ્વાગત છે. ધંધુકામાં કિશન ભરવાડની હત્યા કેસમાં એટીએસને સફળતા હાથ લાગી. દિલ્હીના મૌલવી કમર ગનીની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધી કુલ 6 આરોપી ઝડપાયા છે. મૌલવીએ આરોપી શબ્બીર ચોપડાને ઓળખવાનો ઇનકાર કરી દીધો. શબ્બીર ચોપડાએ કિશન ભરવાડની હત્યા કરી હતી. શબ્બીરને ચહેરાથી ઓળખતો હોઈ શકું તેવું કમર ગનીનું કહેવું છે. હું ગમે ત્યાં જાઉં, અનેક લોકો મારી સાથે મુલાકાત કરતા હોય છે. અમદાવાદના અનેક મૌલવીઓને તેઓ ઓળખતા હોવાની વાત કરી. ધંધુકામાં યુવકની હત્યા અંગે તેમને કોઈ જાણ નથી. હું કોઈ પણ પ્રકારના ભડકાઉ ભાષણ કરતો ન હોવાની વાત પણ મૌલવી કમર ગનીએ કરી. મૌલવી કમર ગની ઉસ્માનીની અગાઉ પણ ધરપકડ કરવામાં આવી હતી. યુએપીએ અંતર્ગત ત્રિપુરામાં કમર ગનીની ધરપકડ થઈ ચૂકી છે. તહરીક ફારૂક એ ઇસ્લામ સંગઠનનો સ્થાપક છે. ગની દીપક સોલંકી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, ધંધુકામાં કિશન ભરવાડની હત્યા થઈ હતી અને તે જ મામલાને લઈને એટીએસને તપાસ હાથ ધરવામાં આવી હતી. એટીએસને તપાસ સોંપવામાં આવી હતી અને હવે નવા નવા ઘટસ્ફોટ પણ થઈ રહ્યા છે. વધુ જાણકારી. બિલકુલ, કિશન ભરવાડ ની હત્યા જે છે તેના ગુજરાતમાં ઘેરા પ્રત્યક્ષ પડી રહ્યા છે. મહત્વની બાબત છે કે જ્યારે તપાસ એટીએસને સોંપવામાં આવી ત્યારે એટીએસે તુરંત જ જે કમર ગની છે તેની દિલ્હી ખાતેથી ધરપકડ કરી છે. કમર ગની જે છે તે તહરીક જે સંગઠન છે તેનો સંસ્થાપક છે. અગાઉ પણ તે યુએપીએ હેઠળ ત્રિપુરા ખાતે પકડાઈ ચૂક્યો છે. અનેક અમદાવાદીઓ જે મૌલવી છે તેના સંપર્કમાં હોવાનું તેણે કબૂલ્યું છે. મહત્વનું છે કે જે કિશન ભરવાડની હત્યા થઈ તેવા આરોપી જે છે શબ્બીર ચોપડા તેને અને મૌલવી જે છે જમાલપુરના તે બંનેને કમર ગનીએ મેળવ્યા હતા અને ત્યારબાદ જ હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. અત્યાર સુધી એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ તથા જે અમદાવાદ રૂરલ પોલીસ છે તેના દ્વારા કુલ 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને હવે કમર ગની જે છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે કમર ગની દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે શબ્બીર ચોપડા જે છે તેને તેના ફેસથી ઓળખતો હશે, પરંતુ જે પ્રકારે અનેક મૌલવીઓ તેના સંપર્કમાં છે ત્યારે કોને કોને ઓળખવા તે પણ ઇન્કાર કરી રહ્યો છે. એટલે કે તમામ બાબતે હવે રિમાન્ડ મેળવ્યા બાદ એટીએસ જે છે તે તપાસ કરશે અને જે મૌલવી જમાલપુરના છે કે જેના દ્વારા હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું, શબ્બીર ચોપડા જે છે તેને હથિયાર આપવામાં આવ્યા, તે તમામ બાબતે હવે પોલીસ જે છે તે તપાસ કરશે. સોનલ જી, દીપક આભાર જાણકારી માટે.